છો બધાય? ગીતાંજલિ કિચનમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ આપણે વિડીયો લઈને આવ્યા છીએ તુરિયા પાત્રાનો. ચાલો જોઈએ આપણે. શાક બનાવવા માટે આપણે 4 પાવડા તેલ લેશું. ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખીશું, તમાલપત્ર પણ નાખશું, સૂકું મરચું પણ અંદર નાખી દઈશું, પછી તજ પણ નાખશું અંદર. તજ પછી એક મખાનું પણ નાખશું. મખાના નાખીને એને થોડીક વાર ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે 10-15 લીમડીના પત્તા પણ એમાં નાખી દઈશું. નાખીને થોડીક વાર ગરમ થવા દઈશું. થોડીક વાર રહીને પછી આપણે એમાં તુરિયા નાખી દઈશું. પછી ધીમે રહીને એને હલાવશું. તેલમાં એકદમ મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર પણ મીઠું પણ નાખી દઈશું. તો ચાલો ધીમે ધીમે એને હલાવી દઈશું. થોડીક વાર આપણે એને ઉપર થાળી ઢાંકીને એની ઉપર 1 ગ્લાસ પાણી રેડી દઈશું. પછી એની નીચે વરાળ થાય એનાથી તુરિયા સડી જાય મસ્ત. ધીમે કરીને પછી પાછું જોઈ લેવાનું કે સડ્યા કે નહીં. હવે એના પછી આપણે વરિયાળી, ધાણા અને જીરુંનો ભૂકો કરીને આપણે પણ એમાં નાખીશું. પછી સારી રીતે આપણે થોડીક વાર હલાવી લઈને પછી અંદર હવે પછી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. હવે એને ધીમે રીતે એને હલાવી લેશું. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું. પછી એને હલાવી લેશું થોડીક વાર. પછી એમાં 1 ચમચી જીરું પણ નાખશું. થોડીક વાર હલાવી લેશું. થોડીક વાર સડવા દઈશું. મસાલો સડી જાય એટલે અંદર સિંગનો ભૂકો પણ નાખવાનો. પછી સારી રીતે એને હલાવી લેશું. પછી જે ગરમ પાણી ઉપર થયું હોય ને એ પાણી અંદર શાકમાં નાખી દઈશું. થોડીક વાર પાણીને બળવા દઈશું. પછી એમાં પછી પાત્રા નાખી દઈશું. થોડું પાણી હોય એ પહેલાં આપણે પાત્રા નાખી દેવાના. તો હું પાત્રા પણ સૂસી લઈ પાણી એકદમ. હવે એને થોડીક વાર થાળી ઢાંકીને પછી અડધું લીંબુ નાખી દેવાનું. પછી એમાં થોડીક ખાંડ પણ નાખવાની. તો ખાટું મીઠું લાગે અને સરસ તુરિયા પાત્રાનું શાક બને છે. તો તૈયાર થઈ ગયું છે આપણું તુરિયા પાત્રાનું શાક. પછી એમાં કોથમરી નાખી દેવાની છેલ્લે. પછી સારી રીતે મિક્સ કરી અને બાઉલ હોય એમાં આપણે એને કાઢી લઈશું. આપણું તુરિયા પાત્રાનું શાક તૈયાર છે. જો તમને પાત્રા બનાવતા ન આવડતું હોય તો અહીંયા અમારી વિડીયોની લિંક છે. તો એમાં જોઈને પણ તમે પાત્રા બનાવી શકો છો. જો પાત્રા અને તુરિયાનું શાક તમે ઘરે બનાવશો તો એટલું ટેસ્ટી લાગશે ને, તમને સારું લાગશે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એક મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.